યસ મિત્રો કેમ છો? મજામાં. હવે તમને ખ્યાલ છે એ અનુસાર આપણો દરરોજ ગણિતનો પીરિયડ પર રહીએ છીએ, જેથી કરીને આપણો કોર્સ વ્યવસ્થિત કમ્પ્લીટ થાય સમય મર્યાદાની અંદર. આપણે આજે નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છે. લાસ્ટ ચેપ્ટર આપણે સંભાવના કમ્પ્લીટ કર્યું છે, આજે આપણે વર્તુળ ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે વર્તુળની જે થિયરી આવે છે બરોબર છે એ બોર્ડ ઉપર તમને શીખવશું. તમે આમ તો તમને ખ્યાલ જ છે વર્તુળ કોને કહેવાય છે, વર્તુળની ત્રિજ્યા કોને કહેવાય છે, જીવા કોને કહેવાય છે, વર્તુળનો વ્યાસ કોને કહેવાય છે, વર્તુળના કેટલા ભાગમાં વહેંચી શકાય વર્તુળને, આ બધી જ માહિતી તમને અગાઉના ધોરણમાં ભણી ગયા છો. છતાં પણ વર્તુળ ચેપ્ટર આપણે શરૂ કરીએ છીએ તો આપણે તમને સમજાવશું. પેલા તો મને એક કહો કે ગોળ વસ્તુ તમને ક્યાં જોવા, ગોળ રાઉન્ડ, તમે યાદ કરીને કહો કે ગોળ વસ્તુ તમને કઈ જગ્યાએ જોવા મળે? તો કે ભાઈ વ્હીલ હોય, કોઈ પણ વેહિકલ છે એના જે પૈડા છે એ ગોળ હોય છે, દેખાય તમને ગોળ પૈડા. પછી બંગડીઓ હોય છે, જોઈ છે ને બંગડીઓ, બેનો તો પેતા વધારે ખ્યાલ મળશે, બંગડી હોય તો એ પણ ગોળ હોય છે, ખ્યાલ આવે છે ને. પછી રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાનો સિક્કો કે 2 રૂપિયાનો સિક્કો, તો સિક્કાઓ હંમેશા ગોળ હોય છે. તો પેલા તો ગોળ વસ્તુ કોને કહેવાય છે એ તમને ખ્યાલ હોવો જોઈએ, તો તમે વર્તુળ છે આપણે વ્યવસ્થિત સમજાવી શકીએ. જોઈએ છે આપણે મિત્રો, ગોળાકાર વસ્તુના નામ આપો, ગોળાકાર વસ્તુના નામ આપો. તો ગોળાકાર વસ્તુ તમને હમણાં આપણે ચર્ચા કરી એ મુજબ વાહનના પૈડા, વાહનના પૈડા, બંગડીઓ, કેટલીક ઘડિયાળના ગોળ ચંદા, તમે ઘડિયાળ જોયું તેનો ઉચ્ચ ઉપર ગોળ હોય તમે જોજો, કેટલીક કીધું છે બધી ઘડિયાળ નથી કીધું, અમુક ઘડિયાળમાં ચોરસ પણ આવે છે, એટલે કેટલીક ઘડિયાળના ચંદા કેવા હોય છે, ગોળ હોય છે, 50 પૈસા, 1 રૂપિયો તથા 5 રૂપિયાના સિક્કાઓ, તેમજ ખમીસના બટન, આપણે જે શર્ટ પહેરતા છે વર્ષો એના બટન વગેરે ગોળાકાર વસ્તુઓ છે. તો બધી વસ્તુઓ કઈ છે, ગોળાકાર છે. જે મિત્રો તમે જાણો છો આના સિવાય પણ ઘણા એક્ઝામ્પલ છે, પણ સમય મર્યાદાની અંદર આપણે આ પીરિયડ પૂરો કરવાનો હોય છે બરોબર છે, એટલે અમુક જ વસ્તુઓ છે એને એક્ઝામ્પલ આપણે લીધા છે. બાકી તો તમે જ્યાં નજર કરો ત્યાં ગોળાકાર વસ્તુઓ તમે જોઈ શકો છો બરોબર છે મિત્રો. હવે આવે છે વર્તુળ. વર્તુળ એટલે આપણા દોરતા હોય છે, તો એની વ્યાખ્યા જોઈએ. સમતલના એક નિશ્ચિત બિંદુથી, સમતલના એક નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે આવેલા, નિશ્ચિત અંતરે આવેલા તે સમતલના બિંદુઓના સમૂહને શું કહેવામાં આવે છે, વર્તુળ કહે છે. આપણે વર્તુળ દોરી શકીએ, વર્તુળ દોરી શકીએ છીએ, તો આને શું કહેવામાં આવે છે, વર્તુળ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે મિત્રો, વર્તુળ બરાબર છે. પછી જોઈએ છે ત્રિજ્યા, ત્રિજ્યા કેન્દ્ર અને વર્તુળ પર કોઈ પણ બિંદુએ જોડતા, કેન્દ્ર અને વર્તુળ ઉપરના કોઈ પણ બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. અહીં P એ વર્તુળની ત્રિજ્યા છે, તો તમે એમ થાય કે અહીં ન દોરી શકીએ, તો હા અહીંયા તમે કોઈ આમ દોરો તો આ વર્તુળની ત્રિજ્યા છે બરોબર છે મિત્રો. અહીં બી નામ લખી શકીએ, અહીંયા બે નામ લખી, સી નામ લખી શકીએ, તો આ પણ વર્તુળની ત્રિજ્યા છે મિત્રો. જે આપણે પાછળ કહ્યું PB અને PC આ પણ વર્તુળની ત્રિજ્યા છે, સમજી છે, આને પણ વર્તુળની ત્રિજ્યા કહેવામાં આવે છે. હવે વર્તુળના સમતલ વડે વિભાજન, વર્તુળનું સમતલ વડે વિભાજન અને સમતલ કહે છે. તો વર્તુળ તેના સમતલનું 3 ભાગમાં વિભાજન કરે છે, એક તો વર્તુળ પોતે, બીજું વર્તુળની અંદરનો ભાગ અને ત્રીજું છે વર્તુળની બહારનો ભાગ. આ રીતના વર્તુળનું 3 બિંદુમાં વિભાજન થાય છે. જોઈ લે મિત્રો આપણે આકૃતિ દોરેલી છે, તમને ખ્યાલ આવે
અહીંયા આ વર્તુળ ગણ્યું છું, અહીં વર્તુળનો અંદરનો ભાગ છે આ એક, આ વર્તુળનો બહારનો ભાગ છે, તો તમે જોઈ શકો છો આ બધો બહારનો ભાગ છે અને આ જે અમારું છે આ વર્તુળ છે, તો એનું ત્રણ ભાગમાં વિભાજન થાય છે. મિત્રો જરા નિહાળી લો, ચાપ ને દર્શાવી શકે. મિત્રો જરા નિહાળી લો, મિત્રો